કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું હોટલ જેવી પાવભાજી, જે ઘરે બનાવી ખૂબ સહેલી છે અને સ્વાદમાં પણ ખૂબ સ્વાદિષ્ટ લાગે છે અને ઝટપટ બની જાય છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। અહીંયા આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું। એમાં 3 ચમચા જેટલું તેલ રેડીશું। તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી બટર નાખીશું। પછી 2 ટુકડા તજના અને 3 લવિંગ નાખીશું। પછી થોડી હિંગ નાખીશું અને આદુ મરચાંની પેસ્ટ નાખીશું। પછી 1 બાઉલ જેટલી સમારેલી ડુંગળી નાખીશું। ડુંગળીને બરોબર હલાવીને સાંતળી લઈશું। પછી 1 બાઉલ જેટલી ઝીણી સમારેલી કોબીજ નાખીશું। પછી બરોબર હલાવીને કોબીજને પણ સાંતળી લઈશું। પછી 1 બાઉલ જેટલા કેપ્સિકમ સમારેલા મરચાં નાખીશું। પછી 1 બાઉલ જેટલા ઝીણા સમારેલા ટામેટા નાખીશું। પછી બરોબર બધા શાકને હલાવીને 2 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું। ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો શાક સરસ રીતે સોફ્ટ થઈ ગયું છે। હવે 2 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું। 1 ચમચી હળદર નાખીશું। 1 ચમચી ધાણા જીરું નાખીશું। સ્વાદ અનુસાર મીઠું નાખીશું। અડધી ચમચી ગરમ મસાલો નાખીશું। 1 ચમચી ખાંડ નાખીશું। પછી બધા મસાલાને શાક સાથે બરોબર હલાવી દઈશું। પછી 5 નંગ મેશ કરેલા બાફેલા બટાકા નાખીશું। પછી બધા શાક જોડે બરોબર હલાવી દઈશું।
પછી એક બાઉલ બાફેલા વટાણા નાખીશું. અહીંયા મેં બટાકા અને વટાણાને પહેલેથી જ બાફી લીધા હતા. પછી બધી ભાજીને બરોબર મિક્સ કરીને એમાં પાણી રેડીને 5 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને ભાજીને ચડવા દઈશું, જેથી કરીને બધા મસાલા ભાજી સાથે મિક્સ થઈ જાય. પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો ભાજી સરસ રીતે ચડી ગઈ છે. પછી એમાં 2 ચમચી પાવભાજીનો મસાલો નાખીશું. પાવભાજીનો મસાલો નાખવાથી ભાજીનો સ્વાદ સારો આવે છે. પછી બરોબર હલાવી દઈશું. પછી થોડો લીંબુનો રસ નાખીશું. પછી લીલી તાજી સમારેલી કોથમીર નાખીશું. તો જુઓ આપણી ગરમા ગરમ ભાજી ખાવા માટે રેડી થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો તમે મારી આ રીતથી બનાવશો તો તમારી ભાજી પણ ઝટપટ બની જશે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.